ઇન્ફોર્મેશનની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવી છે ભાઈ આરટીના બીજા રાઉન્ડની. બરાબર છે કે ભાઈ આરટી હેઠળ જે પ્રવેશ બીજા રાઉન્ડ બહાર પાડવામાં આવેલ છે. બરાબર છે. બીજા રાઉન્ડની તારીખ આજથી તારીખ લઈ ટૂંકમાં 17 તારીખથી લઈ અને 23/5/2022 સુધી ટૂંકમાં બીજા રાઉન્ડના કોલ લેટર એટલે કે એડમિટ કાર્ડ તમે કાઢી શકો છો. અને જો દરેક વાલીને મેસેજ આવી ગયો હશે કે ભાઈ એનું વારો છે એ સ્કૂલની અંદર આવી ગયો છે, તો એ મેસેજ લઈ અને તમારું એડમિટ કાર્ડ કઢવી લ્યો. અને કઢવી અને જે તે સ્કૂલમાં છે એ કેટલી તારીખ આપેલી છે ભાઈ? 23/5/2022. બરાબર. એટલે કે 23/5/2022 પહેલાં તમારે આ એડમિશન છે એ વિદ્યાર્થી મિત્રો ટૂંકમાં વાલીને વિનંતી છે કે એડમિશન તમારે લઈ લેવાનું છે. બરાબર છે. તો 17 તારીખથી લઈ અને 23/5 સુધી ટૂંકમાં તમે એડમિટ કાર્ડ કઢવી શકો છો. અને તમે જે સ્કૂલમાં વારો આવ્યો હોય તે સ્કૂલની અંદર ટૂંકમાં તમે એડમિશન મેળવી શકો છો. બરાબર છે. છતાં પણ હજી કોઈ પણ પ્રકારની સ્કૂલ ખાલી રહેશે તો આરટી દ્વારા ત્રીજો રાઉન્ડ ડિક્લેર કરવામાં આવશે, જેની માહિતી તમને અમારા વિડીયો ઉપરથી મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, વાલીશ્રીઓ, ચેનલના નવા સબસ્ક્રાઈબર હોય, નવા વ્યુવર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું ભૂલતા નહીં, જેથી આવું અવનવું અપડેટ છે એ તમને મળતું રહે. તો આવજો વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત.